ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જો એક જેવું જ ફ્લાવર બટેટાનું શાક ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે નવી રીતે બહુ ટેસ્ટી એવું દાળ, રાઈસ, પરાઠા, રોટલી કે પૂરી સાથે ખાઈ શકો એવું ટેસ્ટી એવું ફ્લાવર બટેટાનું શાક બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં મીડિયમ એવું ફ્લાવર લીધું છે. આ રેસિપીથી 4 લોકો માટે બનાવીશું અને 2 મીડિયમ બટેટા લેશું. આ શાકમાં આપણે લસણ ડુંગળી નહીં વાપરીએ. બહુ ટેસ્ટી એવું આ શાક બને છે. તમને ફ્લાવર ન ભાવતું હોય તો પણ જો આ રીતે તમે શાક બનાવશો તો તમે વારંવાર અઠવાડિયામાં તો એકવાર જરૂરથી બનાવશો. તો આપણે ફ્લાવર લેશું, એને ઝીણું ઝીણું કટ નથી કરવાનું. આપણે એના ફ્લાવર આ રીતે તો ફૂલ છે એના એ આપણે આ રીતે કટ કરીશું. મોટા મોટા થોડા ટુકડા રાખીશું. થોડા તમને જો બહુ મોટા લાગતા હોય તો તમે આનાથી થોડા નાના કરી શકો, પણ એકદમ ઝીણું ફ્લાવર આપણે નહીં કટ કરીએ અને એનો જે નીચેનો ભાગ હોય એ થોડો આપણે રહેવા દેશું. અને આ રીતે મેં ફ્લાવર કટ કરી રેડી કરી લીધું. હવે આપણે એને ધોઈ લઈશું. તો એક બોલમાં આપણે ફ્લાવર બધું ટ્રાન્સફર કરી દઈશું અને એમાં આપણે 1 થી 2 ટીસ્પૂન જેટલું મીઠું અને ઉકળતું ગરમ પાણી ઉમેરી દઈશું અને 5 મિનિટ માટે આપણે ફ્લાવરને એમાં રહેવા દઈશું. એટલે ફ્લાવરમાં કંઈ કચરો હોય કે કોઈ જીવાત એટલે કે ઇન્સેક્ટ્સ હોય તો એ નીકળી જશે. તો આ રીતે મેં એને 5 મિનિટ જેવું રાખ્યું. હવે આપણે એને ચારણીમાં કાઢી અને એક પાણીથી ધોઈ લઈશું. હવે શાકનો વઘાર કરીશું. અહીંયા મેં કાસ્ટ આયરન કડાઈ લીધી છે, જાડા તળિયાવાળી હોય અને તેલ પણ ઓછું જોવે શાકમાં, એટલા માટે. તો તમારે જો સ્ટીલની તમે કડાઈ લેતા હોય તો તેલનું પ્રમાણ તમારે વધારે લેવાનું. 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ, એમાં 2 ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન ખમણેલું કે ઝીણું ચોપ કરેલું આદું અને 1 લીલા મરચાંના ટુકડા કે તીખાશ તમને જોવે એ રીતે લીલા મરચાં તમારે લેવાના. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી થોડું સાતળી મેં જે 2 મીડિયમ બટેટા લીધા હતા એના મીડિયમ આ રીતે ટુકડા કરી લીધા, છાલ ઉતારીને, અને એને આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. પાછું આપણે મિક્સ કરી બટેટાને 2 મિનિટ જેવું સાતળી લઈશું. બટેટાને 2 મિનિટ જેવું થાય એટલે ફ્લાવર જે આપણે આ રીતે ચોપ કરીને રાખ્યું છે એ ઉમેરી દઈશું. અહીંયા શાકમાં તમને ક્યારેય પણ જરૂર લાગે કે તેલ ઓછું છે, કડાઈમાં ચીપકે, તો તેલ તમારે થોડું વધારે ઉમેરવાનું. તો અહીંયા મને ઓછું જરૂર પડી એટલે હું વધારે નથી ઉમેરી રહી. મિક્સ કરી અને 1/2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી મિક્સ કરી અને ઢાંકી આપણે એને 7 થી 8 મિનિટ માટે થવા દેવાનું છે. તો આપણે ફ્લાવર અને બટેટા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. તો ઢાંકીને થવા દેશું. વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહેશું. અહીંયા જો તમને લાગે કડાઈ પાતળી છે તો ઉપર પ્લેટમાં તમારે પાણી મૂકવાનું. ત્યાં સુધીમાં મેં 2 નાના ટમેટાં લઈ મિક્સર જારમાં એની પ્યોરી કરી લીધી છે. તો અહીંયા લગભગ હવે ફ્લાવર અને બટેટાને થતાં 8 મિનિટ જેવું થયું છે. એકવાર હું ચેક કરી લઈશ. લો ફ્લેમ પર તમે જો એને થવા દેશો તો 10 મિનિટ જેવું લાગશે. મીડિયમ અને લો ફ્લેમ કરતા જશો તો 7 થી 8 મિનિટ જેવું લાગશે. તો અહીંયા મેં લો ફ્લેમ પર 4 મિનિટ જેવું અને 4 મિનિટ જેવું મેં મીડિયમ ફ્લેમ પર થવા દીધું. બટેટા મેં ચેક કર્યા, હવે સારી રીતે થઈ ગયા. આ રીતે કડાઈમાં તમે જોઈ શકો છો, ચીપકશે નહીં કારણ કે આપણે આ રીતે કાસ્ટ આયરનની મેં કડાઈ લીધી છે. તમે સ્ટીલની લેશો તો તમારે થોડું તેલ વધારે લેવાનું અને ઢાંકીને થવા દેવાનું. તો આ રીતે હવે બટેટા એકદમ સોફ્ટ થઈ ગયા. બટેટા સોફ્ટ થઈ જાય એટલે 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે સ્વાદ પ્રમાણે, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ચપટી જેટલો ગરમ મસાલો. ગરમ મસાલો ઓપ્શનલ છે, કોઈ મહેમાનો આવવાના હોય ત્યારે તમારે ઉમેરવાનો, નહીં તો તમારે ધાણા જીરું અને લાલ મરચું પાવડર જ ઉમેરવાનું. મિક્સ કરી દઈશું. 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે ટમેટાની જે પ્યોરી આપણે મિક્સર જારમાં કરી એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને હવે ટમેટાની પ્યોરી ડ્રાય થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. અહીંયા તમે ફ્લાવર અને બટેટાને તમારે 90% જેવા થવા દેવાના. પછી તમારે ટમેટાની પ્યોરી ઉમેરી એને થવા દેવાનું અને પછી આ રીતે ડ્રાય થઈ જાય ટમેટાની પ્યુરી એટલે લીલા ધાણા ઉમેરી દેવાના. ટમેટાની પ્યુરીને ડ્રાય થતાં લગભગ 2 મિનિટ જેવું લાગશે. પછી લીલા ધાણા ઉમેરશો એટલે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. બહુ ટેસ્ટી એવું લાગે છે. આમાં ગળપણની બિલકુલ જરૂર નથી. તો પણ જો તમને લાગે તો 1 ચપટી જેટલો ગોળ કે 1 ચપટી જેટલી સાકર તમે ઉમેરી શકો.
શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. ગરમ ગરમ શાકને તમે સર્વ કરો. જો ફ્લાવર તમારા ઘરમાં કોઈને નહીં ભાવતું હોય તો આ રીતે એકવાર તમે એને ટ્રાય કરાવજો. બધા નાના બાળકોથી લઈ મોટા બધા જ ખાશે. ટિફિનમાં પણ તમે આ શાક આપી શકો. તો એકવાર મારા રીતે ફ્લાવર બટેટાના શાકની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જે નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.